હમણાંથી કંઈક ગ્લિચ આવી છે AMDની અંદર કે નવા વર્ઝનની અંદર ઓવરક્લોક થતું નથી. તો પહેલાં નવું વર્ઝન જોઈ લઈએ. એપ્રિલનું નવું વર્ઝન છે બરાબર, 21.4.1. પરફોર્મન્સમાં ચેક કરી લઈએ. એમાં ઓવરક્લોકની કોઈ ડિટેલ બતાવતા નથી આપણને. તો હવે એમએસઆઈથી આપણે ચેક કરશું. એમએસઆઈ આપણે બનાવી કે ઓવરક્લોક શું છે અને શું નહીં, બરાબર, કેટલું થાય એવું છે શું છે. એમએસઆઈ બને હું ચેક કરું. બતાવે છે ઓવરક્લોક ને મેમરી ક્લોક બતાવે છે એમએસઆઈની અંદર. તો હું બધું મેક્સ કરું છું, ઓવરક્લોક કરીને ટ્રાય કરું છું કે થાય છે કરી શકું. બરાબર, ઓવરક્લોક કર્યું પણ જેવું હતું જોઈ ગયું, કશું થયું નહીં. એક ગ્લિચ હોય તો બંધ કરી અને બીજી વાર ચાલુ કરી. બીજી વાર આપણે ચેક કરી લઈએ કે કોઈ ઇસ્યુ છે કે નથી. બીજી વાર બી સેમ જ પ્રોસેસ કરી, ઓવરક્લોકનો ટ્રાય કર્યો પણ નોટ વર્કિંગ. એટલે આ કંઈક નવા વર્ઝન છે AMDનું, એમાં કંઈક ગ્લિચ કે ઇસ્યુ હશે. તો નવું વર્ઝન આપણે અનઇન્સ્ટોલ મારી દઈએ. કંઈક મેબી ટેકનિકલ ગ્લિચ હશે તો ઓવરક્લોક નહીં થતું હોય. તો આ નવું વર્ઝન આપણે અનઇન્સ્ટોલ મારી દઈએ. હા, હવે ઓવરક્લોક થતું હોય નવા વર્ઝનમાં તો કંઈ પ્રોબ્લેમ નથી, પણ જે ના થતું હોય એના માટે છે. અનઇન્સ્ટોલમાં ટાઈમ થોડોક વધારે લાગે છે. તે ભાગને સ્કીપ જ મારી દીધો છે. બરાબર, રિસ્ટાર્ટનો ઓપ્શન આવે છે. રિમૂવ ફિનિશ કરીને રિસ્ટાર્ટ મારું છું. બરાબર, રિસ્ટાર્ટ લેપટોપ આવી ગયું છે અને મારી પાસે AMDનું જૂનું વર્ઝન પણ પડ્યું છે. એ માર્ચનું છે. બરાબર, આ રહ્યું માર્ચનું છે AMDનું. બરાબર, માર્ચ 24 અને નવું આવ્યું છે મારું એપ્રિલ 20. તો હવે હું માર્ચનું AMD સોફ્ટવેર ઇન્સ્ટોલ કરું છું. એકચ્યુઅલી પહેલાં ઓવરક્લોક થતું હતું, નવા વર્ઝનમાં ઓવરક્લોક નથી થતું. એવું એટલે મેં કીધું જૂનું એકવાર ઇન્સ્ટોલ કરીને પાછું ચેક કરી જોઈએ કે કંઈ ઇસ્યુ છે કે નથી. કારણ કે નવામાં બી ઓવરક્લોક થવું જોઈએ, જૂનામાં થતું હોય તો. કોનો પ્રોબ્લેમ છે આપણને ખબર નથી, પણ આપણે જૂનું AMD ઇન્સ્ટોલ કરીને એકવાર જોઈ લઈએ. ઇન્સ્ટોલેશનની અંદર બહુ ટાઈમ લાગે છે, એટલે હું ભાગ જ સ્કીપ મારી દઉં છું. આ માર્ચનું છે 21/3/1. રેડી ઇન્સ્ટોલ થઈ ગયું છે અને લેપટોપ રિસ્ટાર્ટ કરવાની કોઈ જરૂર પડતી નથી. તો હું ડાયરેક્ટ જ જોઈ લઉં છું એકવાર ઓપન કરીને. જૂના AMDની અંદર બધું બતાવે છે ડિટેલ કે તમારો મેમરી ક્લોક ને જે છે એ સારું છે, ડિટેલ વધારે બતાવે છે. જૂનું એકવાર ઓપન કરીને જોઈ લઈએ કે શું છે સિચ્યુએશન. ઓપન તો થોડી વધારે વાર લાગે. ફર્સ્ટ પરફોર્મન્સની ટ્યુનિંગમાં ટ્યુનિંગ
સેટિંગ આ જો 21.3.1 આ માર્ચનું AMDનું છે. પરફોર્મન્સમાં ગયો, ટ્યુનિંગમાં ગયો, હવે મને ડિટેલ બતાવશે બરાબર. ઓકે ચલો, ક્લોક સ્પીડ, VRAM ક્લોક સ્પીડ હજી ઓવરક્લોક થવા નથી પણ બતાવે છે બધું. આ ઓવરક્લોક એન્જિન થશે ને તો આપણે એમાં સાથે ઓવરક્લોક કરી નાખશું. સેમ હતું એવું જ આમાં બતાવે છે પણ આમાં હું મેક્સ કરું છું, બધું પુશ કરું છું, ડન. જો ઓવરક્લોક થઈ ગયું છે, એટલે જૂના AMDની અંદર ઓવરક્લોક થઈ જાય છે. તો બી આપણે લીગલી જોઈ લઈએ AMD સોફ્ટવેરની અંદર કે ઓવરક્લોક થવું જ નથી થયું, થઈ ગયું છે, ડન.